લોકસત્તાના માધ્યમથી હું ડૉક્ટર જય જોશી કુશલ મંગલ લાઈફમાંથી આજે વિવિધ રસોડાની ઔષધિઓ લઈને ફરી તમારી આગળ હાજર થઈ ગયો છું. મિત્રો, આજે આપણે જાણીશું કે જેમ જેમ ચોમાસાની સિઝન બેસે ને તેમ તેમ શરીરની અંદર કફની અભિવૃદ્ધિ થાય છે. કફની જ્યારે વૃદ્ધિ શરીરની અંદર થાય છે ત્યારે એ વિકાર પામે છે ને જ્યારે એ વિકાર પામે છે ત્યારે તમને શરદી, સળેખમ, ઉધરસવાળી શરદી આવી રીતની બધી વિવિધ વસ્તુઓ શરીરમાં કોપિત થાય છે અને એ જે કોપિત થાય છે એનું નિવારણ કાઢવા માટેની આજની ઔષધિ છે. જ્યારે જ્યારે તમને કફ શરીરની અંદર અતિશય કફની વૃદ્ધિ જ્યારે થાય છે ત્યારે તમારું આ સાઇનસ બોન છે એ કફથી ભરાઈ જાય છે. એ કફથી ભરાવાના કારણે અહીંયા આગળ તમારે આપાન વાયુનું સંક્રમણ થાય છે અને એના લીધે તમને કાં તો અડધું માથું, કાં તો આખું માથું, કાં તો આ ઉપરનું આખું જ માથું દુખવાનું શરૂ થાય છે. આ માથું દુખતું હોય ત્યારે તમારે શું કરવું? ઘણા એવા પણ વ્યક્તિઓ છે કે જેને માઇગ્રેનનો દુખાવો રહેતો હોય, આધા શીશી જેને કહેવાય. જો આધા શીશીનો દુખાવો રહેતો હોય તો એ લોકો પણ આ ઉપાયને ઉપયોગમાં લઈ શકશે. એમને ક્ષણિક લાભ તો મળશે જ મળશે. કરવાનું શું છે કે એક સ્ટીલની તપેલીની અંદર પાણીને બરાબર રીતે ઉકાળવાનું છે. ઉકળી ગયેલા પાણીની અંદર 1 ચમચી દરિયાઈ મીઠું એટલે આખું મીઠું જે મળે ને તે દરિયાઈ મીઠું તરીકે ગણાય. 1 ચમચી આખું મીઠું દળેલું, પછી એની અંદર અડધી ચમચી દળેલા મરી, પછી એની અંદર 3 ચપટી તજનો પાવડર અને 3 ગોટી કપૂરની. કપૂર, ભીમસેની કપૂર જે મળે છે એ કપૂર યુઝ કરવાનું. બરાસ કપૂર પણ મળે છે, જો એ વાપરો તો પણ ચાલે. બરાસ કપૂર તમે ગ્રાહ્યપદ છે એટલે તમે ખાઈ શકો છો, ભીમસેની કપૂરને ખાઈ ના શકાય. તો આ તમે નાખી દો અંદર. ત્યાર પછી ટુવાલ ઓઢી અને 21 શ્વાસનો નાશ લેવાનો. નાશ લેતી વખતે 2 નાસિકાઓને યોગ્ય ન્યાય આપવાનો. એટલે એક નાસિકાથી શ્વાસ લઈને બીજી નાસિકાથી છોડવાનો પ્રયત્ન કરવાનો, બીજી નાસિકાથી શ્વાસ લઈને એ નાસિકાથી છોડવાનો પ્રયત્ન કરવાનો, જ્યાંથી પહેલાંથી શરૂઆત કરી હતી. આ પ્રમાણે જ્યારે તમારો નાશ 21 શ્વાસનો પૂર્ણ થઈ જાય ત્યારે તમારું માથું ઉતરી ગયું હશે. ધ્યાન રાખજો કે આ નાશ લેતી વખતે તમારે ભોજન લીધેલું હોવું ના જોઈએ. ખાલી પેટે જ નાશ લેવાય. અને જો ભોજન લઈ લીધા પછી નાશ લેવાનો વારો આવ્યો તો તમારે 1 કલાકનો ગેપ જોઈએ. આશા રાખું છું કે આ તમે કરી અને તમારા માથાના દુખાવાથી મુક્તિ પામશો. આજ માટે આટલું જ. નમસ્કાર. તાજા માજા રહેજો. તમે અમારો આ વિડીયો જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો અમારા પેજને લાઇક કરો. વધુ અપડેટ માટે theloksata.com ની વિઝિટ કરવાનું ભૂલશો નહીં.